गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी। आज आप धोरण 10 विषय विज्ञान चेप्टर 6 जोई रहा छे। मित्रों, चेप्टर 6 एटले जैविक क्रियाओ। एनी अंदर आज आप 27 भाग में मिली रहा छे। आ चेप्टर ना अत्यार सुधी 26 भाग आप जोई चुक्या छे। आज आप 27 भागनी अंदर वनस्पति में परिवहन अने साथे साथे वनस्पति में नकामा कचरा नो निकाल केवी रीते थाय छे, ए बे अगत्यना प्रश्नों आपणे जोईशुं। तो मित्रों, पहलू वनस्पतिओ में वहन समझाओ। हवे आपणे जाणीए छीए प्रमाणे वनस्पति ना मुख्य त्रण अंगो कया कया, मूल, प्रकांड अने पर्ण। हवे तमे जाणो छो ए प्रमाणे वनस्पतिओ वातावरणमांथी CO2 वायु एटले के कार्बन डायोक्साइड वायु, जमीनमांथी पाणी अने खनिज क्षारो एटले के भूमिमांथी पाणी अने खनिज क्षारो मेळवे छे। हवे वनस्पतिमां तमे जोयुं हशे के जमीननी अंदर आवेलुं जे भागो छे एने मूळ तंत्र कहेवाय। अने जमीननी बार जे आपणे जोईए छे, जेम के प्रकांड, पर्ण, अग्रकलिका, कक्षकलिका, उपपर्णो, पुष्प, फळ, आ बधाने आपणे प्ररोह तंत्र कहीए छीए। तो मित्रों, वनस्पतिमां बे तंत्रो, एक जमीननी बार छे एने प्ररोह तंत्र कहेवाय, अने जमीननी अंदर छे एने आपणे मूळ तंत्र कहीए छीए। हवे आ वनस्पति वातावरणमांथी CO2 वायु लेशे अने जमीननी अंदरथी पाणी अने खनिज द्रव्यो मेळवे छे। हवे आ उपरांत पर्णोना कोषोमां, हवे पर्ण केवा होय तो वनस्पतिमां मोटा भागनी वनस्पतिओमां पर्णो लीला रंगना होय छे। हवे आ लीलो रंग हरित द्रव्य ने आभारी छे। हवे हरित द्रव्यमां पाछू शुं आवेलुं होय छे, क्लोरोफिल। तो ध्यान आपजो के वनस्पतिना पर्णोना कोषोमां क्लोरोफिल नामनुं रंजक द्रव्य कण आवेला छे अने एनी मददथी वनस्पतिना पर्णो सौर ऊर्जानुं रासायनिक ऊर्जामां रूपांतर करे छे, जेने आपणे प्रकाश संश्लेषणनी क्रिया करी एम कहेवाय। हवे आ प्रकाश संश्लेषणनी क्रिया थवाथी मोटा भागे वनस्पति कार्बोदित पदार्थ अने ग्लूकोज नु निर्माण करे छे, एटले के संश्लेषण एटले के निर्माण थाय छे। तो मित्रों, वनस्पति मा पर्णो लीला रंगना छे। आ लीलो रंग हरित द्रव्य ने कारणे, हरित द्रव्य मा पाछु क्लोरोफिल नामनु रंजक द्रव्य कण आवेलु छे अने आ कारणसर क्लोरोफिल सूर्य प्रकाशनी हाजरी में सौर ऊर्जा नु रासायनिक ऊर्जा में रूपांतर करे छे, जेने कारणे कार्बोदित अने ग्लूकोज नु निर्माण थाय छे। हवे आ शोषण करेला जमीन मांथी पाणी, खनिज द्रव्यो अने पर्णो मां उत्पन्न थयेलो खोराक एटले के संश्लेषित એટલે કે નિર્માણ પામેલો ખોરાક એ વનસ્પતિના શરીરના બધા ભાગોમાં એનું વહન થવું જરૂરી હોય છે। એટલે આપણને એટલી તો ખબર પડી કે ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણ પદાર્થોનું વહન વનસ્પતિમાં થવું જોઈએ। એટલે કે જમીનમાં રહેલું પાણી વનસ્પતિની ટોચ સુધી અને આ ઉપરાંત વાતાવરણમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિ શરીરની અંદર, આ ઉપરાંત પર્ણો દ્વારા તૈયાર થયેલા ખોરાકને ઉપરથી છેક મૂળની ટોચ સુધી પહોંચાડવાનું, આ રીતે આ ત્રણેય પદાર્થોનું વહન થવું જરૂરી છે। હવે
આપણે નજર ફરીથી એક વખત મારીએ કે વનસ્પતિઓ વાતાવરણમાંથી CO2 વાયુ લે છે અને જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે, સાથે સાથે પર્ણમાં ક્લોરોફિલ આવેલું છે અને આ ક્લોરોફિલના કારણે સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થઈ ગ્લુકોઝ અને કાર્બોદિત એટલે કે ખોરાક બનાવે છે। આમ ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય પદાર્થોનું વનસ્પતિ શરીરમાં પરિવહન થવું જરૂરી હોય છે। હવે મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે જો વનસ્પતિ નાની હોય, નાની એટલે માનો તુલસીનો છોડ, તો તુલસીનો છોડ લંબાઈમાં નાનો હોય છે। હવે તમે જોઈ શકો છો દાખલા તરીકે આ એક વનસ્પતિ હું દોરું છું, આ વનસ્પતિ, આ એના પર્ણ છે અને આ પર્ણ બરોબર આ રીતે આ પર્ણ આવેલા અને પર્ણો હંમેશા મોટા ભાગની વનસ્પતિઓમાં કેવા હોય છે મિત્રો, લીલા રંગના બરોબર। આ મૂળ છે અને આ તંતુ જેવા વાળ જેવી રચના આવેલી છે જેને મૂળ રોમ કહેવાય। તો મિત્રો હવે આપણે જોઈએ તો આ પર્ણો કેવા છે, એક તો લીલા રંગના, એની અંદર આપણે ક્લોરોફિલ આવેલું છે બરોબર, અને સાથે સાથે સૂર્યપ્રકાશની હાજરીમાં આ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી અને પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને ખોરાક એટલે કે કાર્બોદિત તે ઉપરાંત ગ્લુકોઝનું નિર્માણ કરે છે, સાથે સાથે વાતાવરણમાં કયો વાયુ રહેલો છે, CO2 વાયુ, અને આ CO2 વાયુ પણ પર્ણ દ્વારા વનસ્પતિમાં દાખલ થાય છે। જમીનમાં મોટા ભાગે અહીંયા શું રહેલું હોય છે, તો આપણે જાણીએ છીએ પ્રમાણે પાણી, અને એ પાણી આ મૂળ મારફતે વનસ્પતિ શરીરમાં દાખલ થાય છે। હવે જો વનસ્પતિ ઊંચાઈમાં નાની હોય તો પ્રસરણ દ્વારા અથવા મૂળ દાબ દ્વારા વનસ્પતિમાં જમીનમાં રહેલું પાણી એ ટોચ સુધી પહોંચી જાય છે। હવે જો ઊંચાઈ નાની હોય તો એટલે પહેલી ઘટના છે પ્રસરણ, તો જે મૂળ અને પર્ણો વચ્ચેનું આ મૂળ અને આ પર્ણ એ વચ્ચેની જગ્યા વચ્ચેનું અંતર ખૂબ નાનું હોય, ઓછું હોય, એમાં મેં તમને ઉદાહરણ આપ્યું કે તુલસી છે, તે ઉપરાંત ગુલાબના છોડ છે, એટલે નાની નાની વનસ્પતિઓ હોય એટલે કે મૂળ અને પર્ણ આ બંને વચ્ચે જગ્યાનું પ્રમાણ ઓછું હોય, નાનું હોય, તો એવા સમયે મોટા ભાગે પ્રકાશ સંશ્લેષણથી જે ઉર્જા ઉત્પન્ન થઈ છે ખોરાક અને જમીનમાંથી પાણી આ બંનેનું વહન વનસ્પતિમાં મોટા ભાગે શરીરના દરેક ભાગોમાં પ્રસરણ દ્વારા, કઈ ક્રિયા દ્વારા મિત્રો, પ્રસરણ દ્વારા અથવા મૂળ દાબ જેને કહેવાય, મૂળ દાબ દ્વારા જમીનમાં રહેલું પાણી ટોચ સુધી અને આ પર્ણમાં ઉત્પન્ન થયેલો ખોરાક મૂળની ટોચ સુધી પ્રસરણ દ્વારા સરળતાથી પહોંચી જાય છે। પણ આ કેવી વનસ્પતિઓમાં, કે જે વનસ્પતિઓમાં લંબાઈ ઓછી હોય, નાના નાના છોડ હોય, એમાં પ્રસરણ દ્વારા વહન થાય છે, પરંતુ કેટલીક વનસ્પતિઓ ઊંચી છે, આપણે જાણીએ છીએ કે આપણી આજુબાજુ તમે નજર મારો તો નીલગીરી, લીમડો, આસોપાલવ, આંબો, એટલે ટૂંકમાં મોટા ભાગની વનસ્પતિઓની લંબાઈ ખૂબ ઊંચી છે। હવે ઊંચી વનસ્પતિઓમાં મિત્રો પ્રસરણ દ્વારા જમીનમાં રહેલું પાણી એ છેક સુધી ન પહોંચે,
तो एवा समय शु करवानु, तो एवा समय बीजी अन्य क्रिया द्वारा मोटा भागे वाहक तंत्र द्वारा जमीन में रहेलू पानी टोच सुधी पहुंचे छे। एटले के जो पानी नु वहन, पानी एटले प्रवाही, पानी नु वहन करवू होय तो जल वाहक पेशी आवेली छे। कई पेशी आवेली छे? वनस्पति मा जे वनस्पतियोनी ऊंचाई वधारे होय एमा पानी अने खोरा ऊर्जा नु वहन करवा माटे, अन्न नु वहन करवा माटे वाहक पेशी तंत्र आवेलू छे। जेम के जमीन मा रहेलू पानी एनु वनस्पति मा वहन करवा माटे जलवाहक पेशी, अने पर्णमा उत्पन्न थयेला खोरा ए अन्न कहेवाय, अने एनु वहन करवा माटे अन्नवाहक पेशी। आम बे पेशीओ मुख्य अगत्यनो भाग भजवे छे। कई कई? तो एक जलवाहक पेशी जे पानी अने खनिज द्रव्य नु वहन करे, अन्नवाहक पेशी ए मोटा भागे खोराक नु वहन तो करे पण साथे साथे अंतःस्त्रावो नु वहन करे छे। हवे जुओ, समझो बरोबर, हवे आ प्रसरण नो टॉपिक आपणे भणी लीधो, हवे आगळ वधीए। तो मित्रों, जमीन में रहेलू पानी, समझो बरोबर, आ जमीन में रहेलू जे पानी छे ए नीचे मूल मां थी वनस्पति नी टोच सुधी जलवाहक पेशी द्वारा अन्य क्रियाओ द्वारा एटले के बाष्पोत्सर्जन द्वारा मोटा भागे जमीन मां थी वनस्पति नी टोच सुधी पहुंचे छे, जेमा जलवाहिनी अने जलवाहिनी की जेवी वनस्पति नी जलवाहक पेशीओ ना आ नलिकाओ एक ऊपर एक आ रीते जोजो, एक ऊपर एक कोषो गोठवाई अने एक लांबो नळाकार मार्ग तैयार करे छे, अने आ मार्ग द्वारा नीचे रहेलू पाणी बाष्पोत्सर्जन, पर्ण द्वारा जे बाष्पोत्सर्जन थाय ए बाष्पोत्सर्जन नी क्रिया द्वारा पाणी नीचे थी छेक टोच सुधी पहुंची जाय छे, जेमा जलवाहक पेशी मदद करे छे। हवे मित्रों, जलवाहक पेशी मां हमेशा नीचे थी ऊपर तरफ ज वहन थाय, समझजो बरोबर। आ जलवाहक पेशी छे एमां पाणी अने खनिज द्रव्यो नुं वहन नीचे थी ऊपर तरफ थाय, ऊपर थी नीचे तरफ ना थाय। परंतु आ अन्नवाहक पेशी एटले के पर्णमां तैयार थयेलो खोराक, आ खोराक नुं छेक मूळनी टोच सुधी अन्नवाहक पेशी द्वारा वहन थाय छे। पण आ नलिका अन्नवाहक पेशी मां आ नलिका छे जोजो, ए अन्नवाहक पेशी मां मोटा भागे ऊपर थी नीचे तरफ अने नीचे थी ऊपर तरफ एम बन्ने बाजू वहन थाय छे। હવે તમે કહેશો સર કેવી રીતે? તો મિત્રો, વનસ્પતિના ઉપરના હવાઈ અંગો, હવામાં આવેલા વાતાવરણમાં આવેલા અંગોમાં કેટલાક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે, એ અંતઃસ્ત્રાવો ઉપરથી નીચે અને મૂળમાં ઉત્પન્ન થતા મૂળના અગ્રભાગે, મૂળાગ્ર, મૂળના અગ્રભાગે ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવો નીચે થી છેક ઉપર સુધી વહન પામે છે। આમ અન્નવાહક પેશીમાં પરિવહન એ અરસપરસ છે, એટલે કે ઉપર થી નીચે, નીચે થી ઉપર। તો મિત્રો, વહન તંત્રમાં વાત કરીએ તો જ્યારે વનસ્પતિઓમાં મૂળ અને પર્ણો વચ્ચે અંતર વધારે હોય, એટલે કે આસોપાલવ, નીલગીરી, લીમડો આવી મોટી ઊંચી વનસ્પતિઓ હોય ત્યારે વહન માટે, કોના વહન માટે, પાણી, ખનિજ ક્ષારો, ખનિજ દ્રવ્યો
एना वहन माटे मोटा भागे प्रसरण काम मा आवतो नथी, मूल दाब काम मा आवतो नथी, परंतु एमना वहन माटे वाहक तंत्र आवेलु होय छे। अने वाहक तंत्र मा बे कया कया? एक जलवाहक पेशी अने बीजी अन्नवाहक पेशी। तो मित्रों वनस्पतियो मोटा भागे एक जग्याए स्थिर जीवन गाड़े छे, एटले के हलन चलन प्रचलन करी शकती नथी। एटले मित्रों वनस्पति एक जग्याए थी बीजी जग्याए जती नथी। एटले वनस्पतियो मां प्रचलन, प्रचलन एटले एक जग्याए थी बीजी जग्याए जवू एने प्रचलन कहेवाय। अवे वनस्पतियो प्रचलन करती नथी, तो वनस्पति शरीर मां शरीर नी जे पेशीओ होय एमा मृत कोषो वधारे मात्रा मां होय छे, अने माटे तेमनी ऊर्जा नी जरूरियात घणी केवी होय छे, ओछी होय छे। तेमा सापेक्ष परिवहन धીમું થાય છે। ખૂબ ઊંચી વનસ્પતિઓમાં પરિવહન માર્ગ અંતર વધારે છે, જે ઊંચી વનસ્પતિઓ હોય એમાં અંતર વધારે છે, અને વનસ્પતિ વહન તંત્ર પર્ણોમાંથી સંચિત ખોરાકનું એટલે કે ઉર્જાયુક્ત પદાર્થ તથા મૂળમાંથી કાચી સામગ્રીનું વહન કરે છે। એટલે મેં તમને શું કીધું કે ઉચ્ચ કક્ષાની વનસ્પતિ જેની લંબાઈ વધારે છે, ઊંચી છે, તો એવા સમયે પર્ણમાં તૈયાર થયેલો આ પર્ણ હોય અહીંયા, આ પર્ણમાં તૈયાર થયેલો ખોરાક મૂળની ટોચ સુધી અને જમીનમાં રહેલું પાણી અને ખનિજ ક્ષારો એનું શોષણ થઈ અને પર્ણની ટોચ સુધી વન પ્રકાંડની ટોચ સુધી મોટા ભાગે લેવડ દેવડ કરવા માટે વાહક પેશી તંત્ર મદદ કરે છે, અને એમાં મિત્રો બાષ્પોત્સર્જન થાય છે। એટલે ઊંચી વનસ્પતિઓમાં પરિવહનમાં કયો કઈ ક્રિયા? તો બાષ્પોત્સર્જન, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન થતી બાષ્પોત્સર્જન ની ક્રિયા અગત્યનો ભાગ ભજવે છે। હવે તમે કહો સર બાષ્પોત્સર્જન એટલે શું? તો વનસ્પતિના પર્ણો દ્વારા વધારાના પાણીને વરાળ સ્વરૂપે વાતાવરણમાં ગુમાવવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહેવાય। પરંતુ તમે કેટલીક વનસ્પતિઓમાં સવારે પરોઢીએ ઘાસ હોય, પત્તર વેલિયા હોય, તો એમના એમના પર્ણો ઉપર નાના નાના પાણીના બુંદ જોયા હશે, તો એ પણ બાષ્પોત્સર્જન છે। તો મિત્રો કેટલીક વનસ્પતિઓમાં વધારાનું પાણી વરાળ સ્વરૂપે નહીં પરંતુ બિંદુ સ્વરૂપે, પાણીના ટપકા સ્વરૂપે ગુમાવવામાં આવે છે, માટે આ ક્રિયાને બાષ્પોત્સર્જન નહીં પણ બિંદુ સ્વેદન કહેવામાં આવે છે। શું કહેવામાં આવે છે મિત્રો? બિંદુ સ્વેદન, કારણ અહીંયા વધારાનું પાણી બિંદુ સ્વરૂપે પાણીના ટીપા સ્વરૂપે બહાર કાઢવામાં આવ્યું, જેને બિંદુ સ્વેદન કહેવાય, અને આ ક્રિયામાં મિત્રો મોટા ભાગે ગ્રંથિ એને મદદ કરે છે। હવે ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં બે સ્વતંત્ર વાહક પેશીઓ આવેલી છે। કઈ કઈ? તો પહેલી છે જલવાહક પેશી, અને આ જલવાહક પેશી એ ભૂમિમાંથી એટલે કે જમીનમાંથી શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું વહન જલવાહક પેશી દ્વારા થાય છે, બરોબર?
त्यार पछी बीजा नंबर नी पेशी जेने आपणे अन्नवाहक पेशी कहीए छीए जे पर्णोमां प्रकाश संश्लेषण नी क्रिया द्वारा जे खोराक बने छे ए खोराक नू वहन मूळनी टोच सुधी એટલે કે વનસ્પતિના અન્ય અંગો તરફ વહન કરવામાં અન્નવાહક પેશી મદદ કરે છે. આ જલવાહક પેશી એ આ રીતે એક જ માર્ગી છે. એક માર્ગી એટલે એમાં નીચેથી પાણી ઉપર જ જાય, આવવા જવાનું થતું નથી. જ્યારે અન્નવાહક પેશીમાં ઉપરથી નીચે અને નીચેથી ઉપર એમ परस्पर विरुद्ध એટલે કે પરસ્પર માર્ગી છે, દ્વિમાર્ગી કહેવાય. એને કેવી માર્ગી કહેવાય? દ્વિમાર્ગી. તો યાદ રાખજો. આ ઉપરાંત આપણે આ વાત કરી એમાં અગત્યની આ વાત છે મિત્રો, અન્નવાહક પેશી કે જેમાં વનસ્પતિની ટોચ એટલે કે પ્રરોહાગ્ર માં ઉત્પન્ન થયેલા અંતઃસ્ત્રાવો ઉપરથી નીચે અને પ્રકાંડ આ મૂળ છે, મૂળની ટોચ એને મૂલાગ્ર કહેવાય અને મૂલાગ્રમાં ઉત્પન્ન થયેલા અંતઃસ્ત્રાવો પ્રકાંડની ટોચ સુધી લાવા લઈ જવા માટે એટલે કે ઉપર આ રીતે અને નીચે આ રીતે આમ પરસ્પર બે બાજુ વહન થાય છે જેને દ્વિમાર્ગી વહન કહેવાય. ઓકે મિત્રો, સમજાઈ ગયો આપકો વાત? અચ્છા, હવે મિત્રો બીજા પ્રશ્નની વાત કરીએ. ટૂંક નોટ લખો, વનસ્પતિઓમાં ઉત્સર્જન. હવે તમે મને કહેશો સર કે વનસ્પતિની અંદર ઉત્સર્જન તંત્ર તો છે જ નહીં, ઉત્સર્જન અંગો પણ નથી, તો પછી વનસ્પતિમાં ઉત્સર્ગ અંગોનું વહન કેવી રીતે થાય? તો મિત્રો તમે જાણો છો એ પ્રમાણે ધ્યાન આપજો બરોબર. આ વનસ્પતિ છે બરોબર, અને આ જમીનમાં એના મૂળિયા આવેલા છે બરોબર. હવે વનસ્પતિઓમાં આપણી જેમ આપણામાં ઉત્સર્જન તંત્ર તે ઉપરાંત ઉત્સર્જન અંગો આવેલા છે, એવા અલગથી તંત્ર નકામા પદાર્થોને શરીરની બહાર નિકાલ કરવા માટે અલગથી કોઈ અંગો, કોઈ તંત્ર, કોઈ ઉત્સર્જન તંત્ર આવેલું નથી. તો વનસ્પતિમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો કયા કયા હોય શકે? ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપે હોય. તો આ નકામા પદાર્થોનો નિકાલ કેવી રીતે થાય છે? કોઈ અલગથી કોઈ અંગો નથી, કોઈ તંત્ર નથી, ઉત્સર્જન તંત્ર છે જ નહીં વનસ્પતિઓમાં, તો પણ વનસ્પતિમાં ઉત્પન્ન થતા નકામા કચરાનો નિકાલ જુદી જુદી રીતે થાય છે. તો મિત્રો પહેલું જોઈએ કે વનસ્પતિઓ પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્ગ અંગો, ધ્યાન આપજો બરોબર, ઉત્સર્ગ અંગો કે તંત્ર ધરાવતા નથી, આમ છતાં તેમાં જુદી જુદી રીતે ઉત્સર્જન જોવા મળે છે. હવે એમાં પહેલું જોઈએ આપણે કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. કયો વાયુ ઉત્પન્ન થાય છે મિત્રો? વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય છે. આ વનસ્પતિ માટે નકામો કચરો છે, તો એ ઓક્સિજનનો નિકાલ અહીંયા પર્ણના વાયુરંધ્રો મારફતે બહાર વાતાવરણમાં થઈ જાય છે. એટલે વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણ દરમિયાન નકામી નિપજ તરીકે ઉદ્ભવતો ઓક્સિજન વાયુ, કયો વાયુ મિત્રો? ઓક્સિજન વાયુ વાતાવરણમાં સીધો મુક્ત કરવામાં આવે છે. પણ કોના દ્વારા? પર્ણરંધ્ર દ્વારા.
पर्णमा आवेला वायुरंध्र अथवा पर्णरंध्र द्वारा वधारानो अथवा नकामो ऑक्सीजन वातावरण में मुक्त करवामा आवे छे। आ वायुनी बात थई, कोनी बात थई? वायु। हवे वधारना पानी, पानी एटले प्रवाही नी वात करीए तो वनस्पति मां तमने ख्याल हशे के वनस्पति जमीन मांथी दिवस दरमियान एक डोल जेटलू पानी पीवे तो एमांथी पोताना माटे जैविक क्रियाओ करवा माटे, समझो बरोबर, एक डोल पानी मांथी ए फक्त एक ग्लास जेटलू पानी वापरे छे। हवे तमे कहेशो सर एने एक ग्लास ज जोईए छे अने तो एक डोल जेटलू पानी जमीन मांथी लई ले छे, तो मित्रो बाकी नु वधारानु पानी आ वनस्पति बार वराळ स्वरूपे बाष्प स्वरूपे आ रीते बार वातावरण मां गुमावे छे। तो ध्यान आपजो के वनस्पतियों में बाष्पोत्सर्जन नी क्रिया में वधाराना पानी ने वायुरंध्र अथवा पर्णरंध्र द्वारा वराळ स्वरूपे, कई क्रिया द्वारा? वराळ स्वरूपे वधारानु पानी बार गुमावामां आवे छे। हवे तमे कहेशो सर आ तो पानी नो बगाड़ कहेवाय, तो मित्रों आ बगाड़ कहवाया अपनी दृष्टि, पण वनस्पति माटे आ लाभदायक छे। केम? कारण के वनस्पति जमीन माथी एक डोल जेटलू पानी पीवे अने वापरे केटलू? एक ग्लास। बाकी नु बधु पानी वराळ स्वरूपे ए पोतानी आजूबाजू आ रीते वराळ स्वरूपे गुमावी दे, એટલે વનસ્પતિની આજુબાજુ શું જમા થાય? વરાળ, બાષ્પ, અને આ બાષ્પ આ વરાળ ઠંડી પડે, ઠંડી પડે એને આપણે શું કહીએ છીએ મિત્રો? ભેજ। અને એ ભેજના કારણે મોટા ભાગે ઉનાળામાં ભર બપોરે સૂર્યની ગરમી સામે આ વનસ્પતિનું રક્ષણ થાય છે। સાથે સાથે તમે આ ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જાઓ અહીંયા તો તમને આ ભેજના કારણે ઠંડક લાગે છે। ઓકે, હવે સમજાયું? અચ્છા, હવે કેટલીકવાર વનસ્પતિઓમાં નકામા ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે અને આ નકામા ઉત્સર્ગ પદાર્થોનો પર્ણમાં આ વનસ્પતિ હોય એના પર્ણમાં અહીંયા સંગ્રહ કરે છે, જેના કારણે આ પર્ણ નકામા કચરાથી ભરાઈ જાય એટલે આ પર્ણ લીલો રંગ ગુમાવી દે છે અને ધીમે ધીમે આ પર્ણ મિત્રો પીળા કલરનું બની જાય છે અને પછી એ અહીંયાથી ખરી પડે છે। તો કેટલીક વાર વનસ્પતિઓ નકામા ઉત્સર્ગ પદાર્થોનો પર્ણોમાં સંગ્રહ કરે છે, છેવટે આ પર્ણો કેવા બની જાય છે? પીળા રંગના, અને પછી પોતાના માતૃછોડ, આ માતૃછોડ કહેવાય, પિતૃછોડ કહેવાય, પોતાના માતા પિતા કહેવાય ત્યાંથી એ અહીંયાથી ખરી પડે છે, બરોબર, જેને પાનખર ઋતુ પણ આપણે કહેતા હોઈએ છીએ આગળ જતા। આ ઉપરાંત જેમ આપણા નાકમાંથી ચીકણું પ્રવાહી નીકળે છે, મૂત્ર બહાર નીકળે છે, એમ મિત્રો વનસ્પતિમાં અન્ય નકામા પદાર્થો સ્ફટિક સ્વરૂપે, રેઝિન એટલે કે રાળ સ્વરૂપે, ગુંદર સ્વરૂપે જૂની જલવાહક પેશીઓમાં સંગ્રહ થાય છે અને ત્યારબાદ એમનો નિકાલ થાય છે। ટૂંકા પ્રશ્નમાં યાદ રાખજો।
કેટલીક વનસ્પતિઓમાં જેમ કે બાવળ ગાંડો બાવળ બરોબર આ બધાની અંદર મોટા ભાગે સ્ફટિક રેઝિન રેઝિન એટલે રાળ કહેવાય મધ જેવું ચીકણું પ્રવાહી અને ગુંદર જે બાવળમાં જોવા મળે એ ગુંદરનો વનસ્પતિમાં આ બધા વનસ્પતિ માટે નકામા પદાર્થો છે આ નકામા પદાર્થોનો વનસ્પતિ પોતાના શરીરમાં જૂની જલવાહક નકામી જલવાહક પેશીમાં સંગ્રહ કરી અને એનો શરીરની બહાર નિકાલ કરે છે આ ઉપરાંત છેલ્લી વાત કરીએ મિત્રો તો વનસ્પતિઓ કેટલાક ઉત્સર્ગ દ્રવ્યોને પોતાની આસપાસની જમીનમાં એટલે કે ભૂમિમાં નિકાલ નિકાલ એટલે ઉત્સર્જિત કરે છે ઓકે તો મિત્રો અહીંયા આપણે જાણીએ છીએ કે વનસ્પતિ સ્થાયી જીવન ગાળે છે એ પ્રચલન કરી શકતી નથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતી નથી સાથે સાથે આપણી જેમ વનસ્પતિઓમાં ઉત્સર્જન તંત્ર કે ઉત્સર્જન અંગો હોતા નથી તેમ છતાં વનસ્પતિ નકામા પદાર્થો ઘન પ્રવાહી અને વાયુનું જુદી જુદી રીતે નિકાલ કરે છે જેમ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુ નકામા પદાર્થ તરીકે ઉત્પન્ન થાય છે જેનો પર્ણના વાયુરંધ્ર અથવા પર્ણરંધ્ર દ્વારા વાતાવરણમાં એનો નિકાલ કરી દે છે બીજું જોઈએ તો વનસ્પતિ જમીનમાંથી પાણીનું શોષણ કરે છે અને વધારાના પાણીને પર્ણરંધ્ર અથવા વાયુરંધ્ર દ્વારા એનો વરાળ સ્વરૂપે નિકાલ કરે છે આ ઉપરાંત વનસ્પતિ નકામા ઉત્સર્ગ દ્રવ્યોનો પોતાના પર્ણમાં સંગ્રહ કરે છે અને આ પર્ણમાં ઉત્સર્ગ દ્રવ્યોનું પ્રમાણ વધી જાય એટલે આ પર્ણ લીલો રંગ ગુમાવી અને પીળા રંગના બને છે અને પછી ત્યાંથી ખરી પડે છે અને એ રીતે નિકાલ થાય છે બીજી વાત કરીએ તો કેટલીક વનસ્પતિઓમાં નકામા પદાર્થો મોટા ભાગે ઘન સ્વરૂપે છૂટા પડે છે ચીકણા પ્રવાહી સ્વરૂપે જેમ કે સ્ફટિક રેઝિન રાળ અને ગુંદર આ બધા નકામા પદાર્થોને વનસ્પતિ પોતાના શરીરમાં આવેલી જૂની જલવાહક પેશીઓમાં સંગ્રહ કરી અને એનો શરીરની બહાર નિકાલ કરે છે તે ઉપરાંત કેટલીક વનસ્પતિઓ નકામા બિન ઉપયોગી પદાર્થોનું જમીનમાં મૂળ દ્વારા એનો નિકાલ કરી દે છે તો મિત્રો આજે આપણે વનસ્પતિઓમાં વહન અને વનસ્પતિઓમાં ઉત્સર્જન બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટૂંક નોંધો જોઈ તમને બરોબર સમજાઈ ગયું હશે નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રાણીઓમાં ઉત્સર્જન તંત્ર ની શરૂઆત કરીશું એટલે નેક્સ્ટ વિડીયો ખૂબ જ અગત્યના બનવાના છે તો જોજો મિત્રો અને આ વિડીયો ધ્યાનથી જોયા પછી લખી અને પછી તૈયાર કરજો તો મિત્રો ગોખવાની જરૂર પડશે નહીં તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો